હા F1 34.96 n કેટલું આવ્યું? હા બે મળી ગયો એટલે થઈ જાય. જો હવે આકૃતિમાં F1 અને F2 કેવા છે? F આ 36.6 છે એમ કહો છો ને? કઈ વાંધો નહીં. 36.6 34.6 F બરાબર F1 જ છે. તો F કેટલું આવે? આ છે ને F1 બરાબર F, જો ઇક્વેશન 1 પરથી. એટલે આ સોલ્વ થઈ ગયું. F1 એ મળી ગયું, F મળી ગયું, N એ મળી ગયું. હવે આપણે અહીંયા જો આ A બિંદુ હતું. A બિંદુ પાસે આ બળ કયું છે? આપણે ગોતવું છે F2. આપણે કયું ગોતવું છે ભાઈ? F2. તો હવે આકૃતિમાં હું થોડુંક મોડિફિકેશન કરું છું. આ N હોય તો આ Q હોય, N જ હોય. તો હવે આમાં આ ત્રિકોણમાંથી F2 ગોતવું હોય મળે કે ન મળે? F સ્ક્વેર પ્લસ N સ્ક્વેર, આ થીટા છે આલ્ફા. તો F સ્ક્વેર, હવે તો આપણી પાસે બે બળો છે. જો અહીંયા F કેટલું છે? 34.6 અને N કેટલું છે? તો કેટલું આવશે? આનું રૂટ કાઢવું પડશે. .6 નો વર્ગ કેટલો આવે છે? 34.6 નો વર્ગ. F2 આટલું આવે તો F2 નું મૂલ્ય 199. પછી tan થીટા લઈ લ્યો તો ખૂણો ગોતવો હોય તો tan આલ્ફા બરાબર સામેની બાજુ. સામેની બાજુ એટલે શું? n કેટલું? ભાઈંગા 34.6 બરાબર કેટલું આવ્યું? આલ્ફા ગોતવું હોય તો tan ઇનવર્સ કરવું પડે અથવા કોષ્ટકમાં જોવું પડે. આટલે સુધી આવડવો જોઈએ જવાબ. આનું જોવો ને તમે, કેલ્ક્યુલેટરમાં થઈ જાય, મોબાઈલમાં આવે. tan ઇનવર્સ 5.66 મોબાઈલમાંથી કરી દઉં. લાઈટો પ્રિન્સની મોબાઈલ. tan ઇનવર્સ 5.66. કેલ્ક્યુલેટર ક્યાં છે? આમાં છે ને 80 આવે છે નિયર અબાઉટ. ઓકે છે ને, એમાં મળી જાય 80. તો જવાબ જોવો તો
દાખલાનો 80 199 આવી ગયો ને લઈ લ્યો હવે સ્ક્રીનશોટ લેવાઈ ગયો આ લેવાઈ ગયો ઓકે આવતા વીકમાં પછી હવે 1-2 ટોપિક બાકી છે આ પાઠના જડત્વની ચાક માત્રા વાળો ટોપિક બાકી છે